નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ બે વિષય કલોલ ગુજરાતી પર્યાવરણ, વિષય કલોલ ગુજરાતી પર્યાવરણ. આપણે અગાઉ બે પાઠ ભણી ગયા, આજે આપણે ભણીશું પાઠ ત્રણ. આટલા બધા રમકડા, પાઠ ત્રણ. આટલા બધા રમકડા, પાઠનું નામ સાંભળ્યું તરત આપણને ખબર પડી ગઈ કે રમકડાની વાત કરવામાં આવી છે આ પાઠમાં. તો તમને પણ રમકડા રમવા ગમતા હશે ને, તો આપણે અહીંયા આ પાઠમાં રમકડાઓ વિશે ભણવાનું છે. તમે કયા કયા રમકડા તમે રમ્યા છો નાનપણમાં ને અત્યારે પણ રમતા હશે અમુક લોકો રમકડા, તો રમકડા કયા કયા તમે રમ્યા એ વિશે પણ તમે તમારું બાળપણ યાદ કરી શકશો કે રમકડા કયા કયા રમ્યા. તો આપણે આમાં જોઈએ, ચાલો ગાઈએ ગીતડું. ટળ ટળ ઢમ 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 કરો રમકડા કૂચ કદમ, હાથી ભાઈ ચાલે આગળ પાછળ ઊંટ સવારી, ખડાક ખડબડ ઘોડો દોડે ને સી સટા અમારી, ચલો સૈનિકો કદમ કદમ કરો રમકડા કૂચ કદમ. ટળ ટળ ઢમ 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 કરો રમકડા કૂચ કદમ. તો અહીંયા ગીતમાં ટળ ટળ ઢમ ઢમ અવાજ આવે છે રમકડાઓનો, કરો રમકડા કૂચ કદમ. રમકડાને કૂચ કદમ કરવાનું કહે છે, કા મારવાના, એવા બધા રમકડા, ઘણા બધા જુદા જુદા રમકડાઓ આવે છે. હાથી ભાઈ ચાલે આગળ, હાથી ભાઈ ક્યાં ચાલે છે, સૌથી આગળ. અને પાછળ ઊંટ સવારી, હાથી ભાઈ આગળ ચાલે છે અને પાછળ ઊંટની સવારી જાય છે. ખડાક ખડબડ ઘોડો દોડે, ઘોડો દોડે એટલે ખડખડ, ખડાક ખડબડ અવાજ એનો આવે, ખડાક ખડબડ ઘોડો દોડે છે. ને સી સટા અમારી, એવી અમારી સટા છે. ચાલો સૈનિકો કદમ કદમ, સૈનિકોને કહે છે ચાલો સૈનિકો કદમ કદમ, સાથે સાથે કદમ કદમ મિલાવીને ચાલીએ, કરો રમકડા કૂચ કદમ. ટળ ટળ ડમ ડમ ડમ, રમકડાઓના અમુક અવાજ આવે, ટળ ટળ ને ડમ ડમ અવાજ, કરો રમકડા કૂચ કદમ. રમકડાઓને કૂચ કદમ કરવાનું કહેવામાં આવે છે આ કાવ્યમાં. તમે જે રમકડાથી રમ્યા હો એમાં રંગ પૂરો. અહીંયા તમને રમકડા આપ્યા છે, એમાં તમે જે રમકડા રમ્યા હોય એ રમકડામાં તમારે રંગ પૂરવાનો છે. તો પહેલો ઘોડાનું આપ્યું છે, તો તમે ના બાળપણમાં ઘોડો રમેલા છો, રમેલા હોય તો આ ચિત્રમાં તમારે રંગ પૂરવાનો છે. પછી શું છે, ચકલી જેવું. તમે આવું રમકડું રમ્યા છો, તમે આવું રમકડું રમ્યા હોય તો તમે આમાં રંગ પૂરી શકો છો. બતક જેવું લાગે છે, ચકલી જેવું, જોજો ધ્યાનથી, જેવું લાગતું હોય એવો કલર પૂરવાનો. પછી જુદો કલર નહીં તમને રમ્યા હોય તો તમે રંગ પૂરી શકો છો. પછી ઢીંગલી, ઢીંગલી રમ્યા હોય તો ઢીંગલીમાં રંગ પૂરવાનો. પછી આ બીજું ટેડી બિયર, આ રમ્યા હોય તો તમે આમાં પણ રંગ પૂરી શકો છો, ના રમ્યા તો રંગ પૂરવાનો નહીં. જે રમકડું તમે રમ્યા હોય એમાં રંગ પૂરવાનો, બરોબર ને? તો આ બીજા ચિત્રો આપ્યા છે, જે એમાંથી તમે જે ચિત્ર આપ્યું છે એમાંથી જે રમકડું રમ્યા હોય એમાં રંગ પૂરવાનો. મોટર બોલ માછલી ને આ બધું આપ્યું ને, એમાં તમે જે રમ્યા હોય રમકડા એમાં રંગ પૂરવાના. વાતચીત શું કરવાનું, વાતચીત
એક નંબર. તમને રમકડા રમવા ગમે છે? તમને રમકડા રમવા ગમે છે? કોને રમકડા રમવા ના ગમે? તો હા, આપણે ચોપડીમાં સાઈડમાં જગ્યા આપી છે એટલે આપણે લખી શકીએ છીએ કે અમને રમકડા રમવા ગમે છે. બધાને રમકડા રમવા તો ગમે એટલે હા લખવાનું. બે નંબર, તમે ક્યારે રમકડાથી રમો છો? તમે રમકડા ક્યારે રમી શકો? તમારું ગૃહકાર્ય સ્કૂલમાં ભણતા હોય તો તમે તમારું લેસન ગૃહકાર્ય પૂરું કરીને તમે રમકડા રમી શકો છો. ત્રણ નંબર, કયું રમકડું તમે કોઈને ન આપો? તમે કયું રમકડું કોઈને ના આપો? તો રિમોટવાળું હોય, ચાવીવાળું હોય, એવું રમકડું તમે કોઈને આપો નહીં જલ્દી. ચાર નંબર, તમારે કયું રમકડું જોઈએ છે? તો તમારે કયું રમકડું અત્યારે તો જોઈએ? બધાને તો રિમોટવાળું જોઈએ, ચાવીવાળું જોઈએ, એ બધા રમકડા જોઈએ ને. હા, તો લખવાનું રિમોટ કે ચાવીવાળું રમકડું જોઈએ તમારે. પાંચ નંબર, તમારા ભાઈ કે બહેનને કયું રમકડું ગમે છે? તમારા ભાઈ કે બહેનને અત્યારે કયું રમકડું ગમે? અત્યારનો આધુનિક જમાનો છે એટલે તમને અત્યારે રમકડા કેવા ગમે? રિમોટવાળા, ચાવીવાળા ને એવા, એટલે રિમોટવાળું. છ નંબર, કયા રમકડાની તમને બીક લાગે છે? તમને કેવા રમકડા હોય તો બીક લાગે? જે રૂસાવાળા હોય રમકડા, પીછાવાળા હોય, એવા રમકડાથી તમને બીક લાગે? આ પ્રકારના પ્રશ્નોની બાળકો સાથે ચર્ચા કરો. બાળકો મુક્ત મને પોતાની વાત રજૂ કરે અને મિત્રોને પૂછે એ અપેક્ષિત છે. વાર્તા. હવે આપણે આ પ્રશ્નોના જવાબ કર્યા, વાતચીત કરી, એ પછી હવે આવી છે વાર્તા. રમકડાવાળા રૂપેશ કાકા. વાર્તાનું નામ શું છે? રમકડાવાળા રૂપેશ કાકા. તો આપણે રમકડાવાળા રૂપેશ કાકા વિશે વાર્તા કહીએ, વાંચીએ, જોઈએ. એક હતા રૂપેશ કાકા. એક કોણ હતું? રૂપેશ કાકા હતા. એમને બાળકો ખૂબ ગમે. રૂપેશ કાકા હતા, એમને બાળકો ખૂબ જ ગમતા હતા. રૂપેશ કાકાના સંતાનો અમેરિકા રહેવા ગયા. જે રૂપેશ કાકા હતા એમને બાળકો બહુ ગમતા હતા, પણ એમના સંતાનો હતા એ અમેરિકા રહેવા ગયા હતા. ક્યાં રહેવા ગયા હતા? અમેરિકા. પછી તેમને ક્યાંય ગમતું ન હતું. સંતાનો અમેરિકા ગયા એટલે રૂપેશ કાકાને એકલું ગમતું ન હતું. રૂપેશ કાકાના ઘરે ઘણા બધા રમકડા હતા. રૂપેશ કાકાના ઘરે ઘણા બધા રમકડા હતા. રૂપેશ કાકાએ આસપાસના બાળકોને પોતાના ઘરે બોલાવવા એક રૂમમાં રમકડા ગોઠવ્યા અને પોતાના ઘરને ટોય હાઉસ નામ આપ્યું. રૂપેશ કાકા એકલા હતા એટલે એમને ગમતું ન હતું. ક્યાંય ગમતું ના હતું? એમના સંતાનો અમેરિકા ગયા એટલે એમને ક્યાંય ગમતું નહોતું. એટલે રૂપેશ કાકાના ઘરે ઘણા બધા રમકડા હતા એટલે એમને એક રૂમમાં રમકડા ગોઠવ્યા અને એ ઘરને શું નામ આપ્યું? ટોય હાઉસ. શું નામ આપ્યું? ટોય હાઉસ નામ આપ્યું. ટોય હાઉસમાં બાળકોને ખૂબ જ મજા પડતી. ટોય હાઉસમાં બાળકોને ખૂબ જ મજા પડતી હતી. ટોય હાઉસ એટલે રમકડા. ટેડી બિયર, ટોય એટલે રમકડાઓની ઘર. શાનું ઘર? ટોય હાઉસ એટલે રમકડાનું ઘર. ટોય હાઉસમાં બાળકોને ખૂબ જ મજા પડતી હતી. બાળકોને રમકડા રમવાની તો મજા જ પડે એટલે ટોય હાઉસમાં રમકડા રમવાની બાળકોને ખૂબ જ મજા પડતી હતી. આ રમકડા બાળકોને ઘરે લઈ જવા માટે રૂપેશ કાકાએ એક પાટિયા પર લખ્યું. આ રમકડા તમારે ઘરે લઈ જવા હોય એ માટે, બાળકોને ઘરે લઈ જવા હોય એ માટે રૂપેશ કાકાએ એક પાટિયામાં
પાટિયા પર શું લખ્યું એ આપણે જોઈએ. એક રમકડું આપી જાઓ, એક રમકડું આપી જાઓ અને બે લઈ જાઓ. એક રમકડું આપણે લઈ જવા હોય એ આપી જવાનું અને પછી બે રમકડા આપણે રમવા લઈ જઈ શકીએ છીએ. અક્ષય અને શ્રીકાંત બે પાકા ભાઈબંધ. અક્ષય અને શ્રીકાંત બંને પાકા ભાઈબંધ હતા. અક્ષયને રૂપેશ કાકાનું ટોય હાઉસ ખૂબ ગમી ગયું. અક્ષયને રૂપેશ કાકાનું ટોય હાઉસ ખૂબ જ ગમી, બહુ જ ગમી ગયું હતું. તે ત્યાં ઘણી વાર રમવા જાય, તે ત્યાં ઘણી વાર રમવા જતો હતો. પણ શ્રીકાંત તેની સાથે ન આવે, પણ શ્રીકાંત તેની સાથે ના આવે. એ તો આખો દિવસ મોબાઈલથી જ રમ્યા કરે. તે શ્રીકાંત હતો તે અક્ષયની સાથે ટોય હાઉસમાં રમવા ના આવે, એ તો આખો દિવસ મોબાઈલ જ રમ્યા કરે. અક્ષય પોતાની પાસે રહેલું વિમાન રૂપેશ કાકાને આપી આવ્યો. અક્ષયની પાસે પોતાની પાસે વિમાન હતું એ રૂપેશ કાકાને આપી આવ્યો અને તેના બદલામાં બીજા બે રમકડા લઈ આવ્યો. અક્ષય જોડે જે વિમાન હતું એ તે રૂપેશ કાકાના ટોય હાઉસમાં આપી આવ્યો અને પછી બે એના બદલામાં બે રમકડા લાવ્યો, એક જેસીબી અને બીજું બોલતું વાંદરું. એ કયું રમકડું લાવ્યો અક્ષય વિમાન આપીને ટોય હાઉસમાંથી રૂપેશ કાકાના? જેસીબી અને બોલતું વાંદરું. અક્ષયે ઘરે આવી બોલતું વાંદરું શ્રીકાંતને રમવા માટે આપ્યું. અક્ષયે ઘરે આવીને બોલતું વાંદરું શ્રીકાંતને રમવા આપ્યું. શ્રીકાંતે પહેલા તો ના પાડી, શ્રીકાંતે પહેલાં તો ના પાડી, પણ જેવું જોયું કે આ વાંદરું તો આપણે જેવું બોલીએ એવું બોલે છે. શ્રીકાંતને ખબર પડી કે આ વાંદરું આપણે જેવું કરીએ જેવું બોલીએ એવું બોલે છે, એટલે એને તુરંત મોબાઈલ મૂકીને વાંદરા સાથે વાતચીત ચાલુ કરી. એને ખબર પડી કે આપણે જેવું કરીએ અને જેવું બોલીએ એવું વાંદરું બોલે છે, એટલે તરત જ શ્રીકાંતે મોબાઈલ મૂકીને વાંદરા સાથે વાતચીત ચાલુ કરી. શ્રીકાંત જેવું બોલે એવું વાંદરું પણ બોલે, શ્રીકાંત જેવું બોલે એવું વાંદરું પણ બોલે. શ્રીકાંત ગુસ્સે થાય તો વાંદરું પણ ગુસ્સે ભરાય. શ્રીકાંત જેમ ગુસ્સે થાય એમ વાંદરું પણ ગુસ્સે થાય. દાંત કાઢે તો એ પણ દાંત કાઢે. જો શ્રીકાંત દાંત કાઢે તો વાંદરું પણ દાંત કાઢે. અક્ષયને પણ આ જોઈ ખૂબ જ મજા આવી. શ્રીકાંતને તો મજા આવી, અક્ષયને આ જોઈને પણ, અક્ષયને આ જોઈને મજા આવી. તેણે શ્રીકાંતને કહ્યું, તેણે શ્રીકાંતને શું કહ્યું? તું એકવાર મારી સાથે ચાલ. શ્રીકાંતને શું કહ્યું અક્ષયે? તું એકવાર મારી સાથે ચાલ. રૂપેશ કાકાના ઘરે આવા તો અનેક રમકડા છે. શ્રીકાંતને ટોય હાઉસ જવાનું બહુ મન થયું. શ્રીકાંતને એવું કીધું કે અહીંયા રૂપેશ કાકાના ઘરે ચાલ તો આવા તો ઘણા અનેક રમકડાઓ છે, ઘણા બધા. શ્રીકાંતને ટોય હાઉસ જવાનું મન થયું. એક દિવસ તે અક્ષય સાથે ત્યાં ગયો. શ્રીકાંત અક્ષય સાથે ત્યાં ગયો ને પોતાનો મોબાઈલ ત્યાં આપીને તે ગળ ઠોલિયા મારતું ગલુડિયું અને
વાતો કરતો પોપટ લાવ્યો ઘરમાં ઢોળિયા મારતું ગલુડિયું અને વાતો કરતો પોપટ લાવ્યો આ તમે પાઠ છે એ તમારે પણ વાંચવાનો છે અને હું વાંચું એ તરફ તમારે પણ ધ્યાન આપવાનું છે કે કયો શબ્દ કેવી રીતે બોલાય અને કેવી રીતે વંચાય તમારે ઘરે પણ આનું વાંચન કરતું રહેવાનું છે એટલે તમારી વાંચવાની સ્પીડ વધે એક રવિવારે શ્રીકાંત અક્ષય અને અક્ષયની બહેન રૂચા તેને પહોંચ્યા એક રવિવારે શ્રીકાંત અક્ષયની બહેન અને અક્ષય તેને ત્યાં પહોંચ્યા રૂપેશ કાકાના ઘરે ટોય હાઉસમાં જ્યાં જુઓ ત્યાં રમકડા જ રમકડા ટોય હાઉસમાં તમે જોવા જુઓ જ્યાં જુઓ ત્યાં રમકડા જ રમકડા ચાવીવાળા રિમોટવાળા તાળી પાડતા કૂદકા મારતા દિવાલ પર ચડતા હવામાં ઉડતા માથું હલાવતા આંખો પટપટાવતા અનેક રમકડા જોઈને તેણે બાળકો હરખાઈ ગયા આવા રમકડા જોયા એટલે તેણે બાળકોને મજા પડી ગઈ બહુ ખુશ થઈ ગયા હરખાઈ ગયા બહુ ખુશ થઈ ગયા આ બધા રમકડા જોઈને કેવા રમકડા જોયા ચાવીવાળા રિમોટવાળા તાળી પાડતા કૂદકા મારતા દિવાલ પર ચડતા હવામાં ઉડતા માથું હલાવતા આંખો પટપટાવતા વગેરે રમકડાઓ જોઈને એ ખુશ થઈ ગયા ટ્રેનથી રમે ઢીંગલીને રમાડે ટ્રેન એટલે આપણે જોઈ હશે ને ટ્રેન તમે જ્યાં છો ટ્રેનમાં બેસીને રેલવે ગાડી એન્જિન એમાં તમે બેસ્યા છો ટ્રેન ઢીંગલીને રમાડે રિમોટથી ગાડી ચલાવે ભાઈ ઢીંગલીને રમાડે રિમોટ વડે ગાડી ચલાવે રિન્સને નવડાવે ગલુડિયાને દોડાવે રસોડામાં રસોઈ બનાવે આમ અનેક રીતે બાળકો આનંદ આનંદ કરવા લાગ્યા આ બધું કરીને બધા બાળકો આનંદમાં આનંદ કરવા લાગ્યા રમકડા રમીને બહુ આનંદમાં આવી ગયા રૂચાએ તો શિક્ષક બનીને બધા રમકડાને ભણવા બેસાડી દીધા રૂચા શિક્ષક બનીને બધા રમકડાઓને શું કરવા બેસાડી દીધા રમવા પહેલાં ભણવા માટે બેસાડી દીધા રમકડાઓને બોલતું વાંદરું પણ ભણવા બેઠું હતું જે બોલતું વાંદરું હતું એ પણ ભણવા બેઠું હતું રૂચા બેન જેવું બોલે એવું એ બોલે બોલતું વાંદરું હતું એ રૂચા જેવું બોલે એવું એ બોલે પોતાના ચાડા પાડ્યા એટલે બેને એને ક્લાસની બહાર ઊભું રાખી દીધું વાંદરું હતું જેવું બોલે એવું બોલે એટલે રૂચાના બેનના શિક્ષકના ચાડા પાડતો હતો એટલે શિક્ષક રૂચા બેને ક્લાસની બહાર એને ઊભો રાખ્યો અને બોલો અક્ષયે સાપ સીડીની રમત અક્ષયે સાપસીડીની રમત શ્રીકાંત સાથે રમવાની ચાલુ કરી અક્ષયે સાપસીડીની રમત કોની સાથે રમવાની ચાલુ કરી શ્રીકાંત સાથે બારી પાસે એક કબૂતર રૂચાએ જોયું જ્યાં બારી હતી એની પાસે એક કબૂતર રૂચાએ જોયું એ તો એને લેવા દોરી કબૂતરને લેવા દોરી રૂચા ત્યાં એ કબૂતર તો ઉડી ગયું રૂચાએ બારી આગળ કબૂતર જોયું એટલે રૂચા કબૂતરને લેવા દોરી પણ એ કબૂતર તો ઉડી ગયું એને એમ કે રમકડાનું હશે રૂચાના મનમાં એવું થયું કે આ કબૂતર રમકડાનું હશે એટલે એ લેવા માટે દોડી બધા હસી પડ્યા બધા હસવા લાગ્યા રૂચા પણ ખૂબ હસી રૂચા પણ ખૂબ જ હસી બધા હસ્યા એટલે રૂચા પણ હસવા લાગી હવે આપણે આ
વાર્તા પૂરી થઈ. એ વાર્તાના આપણે હવે પ્રશ્નોના જવાબ જોઈશું. તમને આ પ્રશ્નોના જવાબ આવશે, તમે વાર્તા ધ્યાનથી સાંભળી હશે તો તમને આ પ્રશ્નોના જવાબ આવડી જશે. જો તમે ધ્યાન આપ્યું હશે તો જ આ વિડીયોમાં હું જેમ વાર્તા વાંચી તમને ધ્યાન આપ્યું હશે, તમે જો ધ્યાન આપ્યું હશે તો જ તમને પ્રશ્નોના જવાબ આવડશે. તો નહીં આવડે, નહીં આપ્યું હોય તો. એટલે તમે વાંચવાની પણ પ્રેક્ટિસ કરજો, ઘરે ઘરે રહીને વાંચજો. મમ્મીને પાસ સાથે બેસાડીને વાર્તાઓ વાંચવાના, આ પાઠ વાંચતું રહેવાનું, તો તમારું વાચન વધારે પાકું થાય અને તમે ફટાફટ વાંચી શકો, વાંચવામાં કોઈ મિસ્ટેક ના પડે. એટલા માટે ઘરે પણ તમારે કાયમ એક બે ફકરા વાંચવાના, એક બે ત્રણ, એવા એક દિવસ એક વાંચીએ, બીજા દિવસે બે વાંચીએ, ત્રીજા દિવસે ત્રણ વાંચીએ, એવી રીતે આ ફકરાઓ વાંચતા રહેવાનું. તો હવે એના આપણે પ્રશ્નોના જવાબ જોઈએ. એક નંબર, ટોય હાઉસમાં કયા કયા રમકડા હતા? તો ટોય હાઉસમાં કયા કયા રમકડા હશે? તમને આવડતું હશે જ, બોલો. આવશે ને, આવડતું જ હોય ને. હું તમને બોલી હતી કે ટોય હાઉસમાં કયા કયા રમકડા હતા. તો ટોય હાઉસમાં ચાવીવાળા, રિમોટવાળા, તાળી પાડતા, દિવાલ પર ચડતા, કૂદકા મારતા, હવામાં ઉડતા વગેરે રમકડાઓ હતા. કયા કયા હતા? ટોય હાઉસમાં ચાવીવાળા, રિમોટવાળા, તાળી પાડતા. તમને અહીંયા પ્રશ્નનો જવાબ આપ્યો છે. ટોય હાઉસમાં ચાવીવાળા, રિમોટવાળા, તાળી પાડતા, કૂદકા મારતા, દિવાલ પર ચડતા, હવામાં ઉડતા, માથું હલાવતા, પછી આંખો પટપટાવતા વગેરે જેવા રમકડાઓ હતા. તો આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો. બે નંબર, અક્ષય અને શ્રીકાંત કઈ રમત રમતા હતા? મેં તમને કહ્યું હતું પેલું વાંદરું ચારા પડતું હતું, એટલે જ વાંદરાને ક્લાસની બહાર કાઢી મૂક્યો. એ પછી શ્રીકાંત અને અક્ષય કઈ રમત રમતા હતા? તો અક્ષય અને શ્રીકાંત સાપ સીડીની રમત રમતા હતા. એનો જવાબ આ રહ્યો, અક્ષય અને શ્રીકાંત સાપ સીડીની રમત રમતા હતા. અહીંયા ત્રણ નંબર, બોલતું વાંદરું જોઈને કોને મોબાઈલ મૂકી દીધો? બોલતું વાંદરું જોઈને કોને મોબાઈલ રમવાનો બહુ શોખ હતો? એને મોબાઈલ મૂકી દીધો હોય. તો બોલતું વાંદરું જોઈને કોને મોબાઈલ મૂકી દીધો? તો બોલતું વાંદરું જોઈને શ્રીકાંતે મોબાઈલ મૂકી દીધો. ચાર નંબર, અક્ષયે કયું રમકડું ટોય હાઉસમાં મૂક્યું? અક્ષયે કયું રમકડું ટોય હાઉસમાં મૂક્યું? તો અક્ષયે વિમાન ટોય હાઉસમાં મૂક્યું. પાંચ નંબર, ટોય હાઉસમાં તમે કયું રમકડું મૂકવા આપશો? તો ટોય હાઉસમાં તમને જે ના ગમતું હોય એ રમકડું તમે મૂકવા આપશો. તમે કોને કોને રમકડા રમવા આપો છો? તો તમે કોને રમકડા રમવા આપો? તો તમે તમારી બહેન, ભાઈ, મિત્ર, પાડોશીના ને આપો રમકડા રમવા આપીએ છીએ. અમુક પાડોશીનું બાળક આપણી પાસે આવ્યું હોય તો આપણે એને રમકડા રમવા આપીએ છીએ. સાત નંબર, તમને રૂપેશ કાકાના ટોય હાઉસમાંથી કયું રમકડું લેવું ગમશે? તમને રૂપેશ કાકાના ટોય હાઉસમાં કયું રમકડું લેવું ગમશે? મને તો ખબર છે તમને તો બોલતું વાંદરું ગમે, અથવા કૂદકા મારતું ગઢમડોળ્યું બોલતું વાંદરું, પછી ગઢમઠોલિયું ગલુડિયું, એ તમે લેવાનું પસંદ કરશો. તો મને તો બોલતું વાંદરું જ લેવું ગમશે. તમને જે ગમતું હોય
એનું નામ લખવાનું તમને રૂપેશ કાકાના ટોય હાઉસમાં એ ચાવી વાળું ગમતું હોય ચાવી વાળું, જે ગમતું હોય એ અહીંયા લખવાનું. વાતચીત, ચાલો આપણે સૌ હસીએ. અહીંયા બાળકોને મોટે મોટેથી જુદી જુદી રીતે હસવાનું કહો. અહીંયા આપણે બાળકોને જુદી જુદી રીતે હસવાનું કહેવાનું છે. ગમે તે જુદા જુદા અવાજો કાઢવાના. તમારે ટોય હાઉસમાં જવું છે, ત્યાં જઈને શું કરશો? ટોય હાઉસમાં તો શું કરવાનું હોય? ટોય હાઉસમાં જઈએ તો રમકડા રમવાના હોય. શું કરશું તો રમકડા રમશું. આ પાઠમાં કયા કયા છોકરા છોકરીના નામ આવે છે, તેમાંથી તમને કયું નામ ગમે છે? તો આ પાઠમાંથી એક તો આવે છે શ્રીકાંત, અક્ષય, રૂચા, એ તે નામ છોકરા છોકરીઓના આવે છે. એમાંથી મને અક્ષય નામ ગમે છે. તમને જે નામ ગમતું હોય એ લખવાનું. વાંદરું કરે તેવો અભિનય કરો. જેવું વાંદરો અભિનય કરે એવું અભિનય કરો. તો એ વાંદરું કેળું ખાય છે તો કેળું ખાતો અભિનય કરવાનો. પછી બીજું વાંદરું છે રડે છે, તો એ વાંદરું રડતું હોય તમે કેવી રીતે રડો છો તમારે બતાવવાનું. અભિનય કરીને વાંદરું કેવી રીતે રડે એ અભિનય કરવાનો છે. અહીંયા શું કરે છે વાંદરો? નાચે છે, તો નાચવાનો અભિનય કરવાનો. શું કરવાનો? નાચવાનો અભિનય તમે કરશો ને, તમને આવડશે ને કે કેવી રીતે આપણે કરવાનો અભિનય? નાચે છે. અને આરી ચોથા નંબરનું વાંદરું શું કરે છે? દોડે છે, તો દોડવાનો અભિનય કરવાનો. તમે દોડતા જશો એવી રીતે. ચાલો ગાઈએ ગીતાડું. આપણે આ ગીત ગાઈ ગયા એટલે ફરી વાર ગાતા નથી. ટ ડમ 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 કરો રમકડા કૂચ કદમ. વાંચો સાચું કે ખોટું લખો. અહીંયા આપણે વાંચવાનું છે અને ખોટું ખરું છે કે ખોટું, સાચું છે કે ખોટું તે આપણે લખવાનું છે. એક નંબર, રૂપેશ કાકાને બાળકો ગમતા ન હતા. રૂપેશ કાકાને તો બાળકો ગમતા ન હતા એવું લખ્યું છે. આ સાચું વાક્ય છે કે ખોટું? તો રૂપેશ કાકાને તો બાળકો ગમતા હતા એટલે આ વાક્ય ખોટું છે. બે નંબર, રૂચાને શિક્ષક રમવું ગમતું હતું. તો રૂચાને તો શિક્ષક રમવું ગમતું હતું એટલે આ વાક્ય સાચું છે. ત્રણ નંબર, અક્ષય આખો દિવસ મોબાઈલથી જ રમતો હતો. અક્ષય આખો દિવસ મોબાઈલથી જ રમતો હતો. અક્ષય રમતો હતો કે શ્રીકાંત? તો અક્ષય તો મોબાઈલથી નહોતો રમતો, એ તો રમકડાથી રમતો હતો. તો કોણ મોબાઈલથી રમતું હતું આખો દિવસ? શ્રીકાંત. એટલે આ વાક્ય ખોટું છે. શ્રીકાંત ગાતું ગલુડિયું લાવ્યો. શ્રીકાંત જેવું લાવે ગઠમઠોલ ગળુડિયું એટલે ગાતું ગળુડિયું લાવ્યો, સાચું. પાંચ નંબર, કબૂતર રમકડાનું હતું. કબૂતર તો ઉડી ગયું રૂચા પકડવા ગઈ એટલે, તો રમકડવાનું નહોતું સાચુકલું હતું એટલે ઉડી ગયું એટલે રમકડું કબૂતર રમકડાનું નહોતું એટલે ખોટાની નિશાની આવશે. ચાલો રમકડાથી રમીએ. ચાલો આપણે રમકડાથી રમીએ. બાળકોને ઘરેથી તેમને ગમતું એક રમકડું લાવવાનું કહો. એનું પ્રદર્શન વર્ગમાં કરો. આપણે સ્કૂલમાં અત્યારે સ્કૂલ ચાલુ નથી એટલે આપણે કંઈ કરવાનું નથી. ઘરે તમે રમકડા જે રમવા હોય તમે રમી શકો છો એટલે આપણે અત્યારે રમકડા લાવવાના નથી, ઘરે લઈને રમવાના. બાળકોને આ પ્રદર્શનમાં ગોઠવેલા તમામ રમકડાનો પરિચય કરાવો. રમકડા જે જુદા જુદા લાવ્યા હોય, ઢીંગલી લાવ્યા હોય, કબૂતર લાવ્યા હોય, ઘોડો લાવ્યા હોય, એ રંગ એનું આપણે પરિચય કરાવો. અને એ કબૂતરનું કહેવાય, આ વાંદરું કહેવાય, એવી રીતે આપણે આ ઢીંગલી કહેવાય, એ આપણે આ રમકડાનો પરિચય બાળકોને કરાવવાનો.
ક્લાસમાં રમકડું હોય તમે હોય તો હું તમને કહું કે આને આ રમકડું કહેવાય, આને આ રમકડું કહેવાય, બરાબર ને? વાળા ફરતી એક એક રમકડું શિક્ષક બતાવશે અને વિદ્યાર્થીએ રમકડું જેનું હશે એ બાળકનું નામ બોલશે. એટલે આપણે અત્યારે આ કંઈ કરવાનું નથી. હવે આપણે રમકડા બનાવીએ. બાળકો પોતાના હાથનો ઉપયોગ કરી સર્જનનો આનંદ મેળવે એ માટે તેમને આ પ્રવૃત્તિ કરાવી. માટીકામ માટે ભીની લાલ માટી કે કલે પણ વાપરી શકાય. રમકડા બનાવવા માટે તમારે માટી, ભીની લાલ માટી અથવા ક્લે પણ વાપરી શકાય. શાળામાં માટી ઉપલબ્ધ ન હોય તો બાળકોને થોડી થોડી માટી લાવવા કહી શકાય. આ પ્રવૃત્તિ પછી બાળકોને પોતાનો અનુભવ બધા વચ્ચે કહેવા પ્રોત્સાહન આપો. સૌ પ્રથમ ફોટામાં દેખાતા માટીના રમકડા વિશે પ્રશ્ન પૂછો. તમે માટીના રમકડા બનાવવાની પ્રવૃત્તિ આપવામાં આવે છે કે માટીના રમકડા બનાવી લાવજો. એટલે માટીમાંથી રમકડા, શાકભાજી, ઘણી વસ્તુઓ બની શકે. તમે શાકભાજીની વસ્તુ પણ બનાવી શકો છો. પછી તમે શું બનાવો, રસોડાની વસ્તુ પણ માટીમાંથી તમે બનાવી શકો છો. આપણને ચિત્રમાં આપી છે ભીંડાન, એ બધું આપ્યું છે ને, એવી બીટ, ભીંડા, બટાકા, પરિંગણ, એ બધું તમને ટામેટું, એ બધી વસ્તુ આપણને માટીમાંથી બનાવેલી આ ચિત્રમાં બતાવી છે. એવી રીતે તમે પણ બનાવી શકો છો માટીમાંથી શાકભાજીની વસ્તુઓ. માટી વરે તમને ગમતું કોઈ એક રમકડું બનાવો. તમને માટીમાંથી જે ગમતું હોય એવું રમકડું એક બનાવવાનું. આ માટે તમારા શિક્ષકની મદદ લો. આ માટે તમારે અત્યારે તો વાલીની મદદ લેવાની છે, બરાબર ને? શિક્ષક તો તમારી પાસે અત્યારે નથી. આપણે અત્યારે ઓનલાઈન વિડીયોમાં ભણવાનું છે એટલા માટે શિક્ષક નહીં, તમારે અત્યારે વાલીની મદદ લેવી પડશે. શિક્ષકે આ ગીત અભિનય સાથે ગવડાવવું. આપણે સ્કૂલમાં હોય તો તમને આ અભિનય સાથે આ ગીત ગાઈ શકાય. રંગ બેરંગી રમકડાની ગાડી આવી રે, રંગે બેરંગી રમકડાની ગાડી આવી રે, નાના મોટા જોવા ચાલો શું શું લાવી રે, નાના મોટા જોવા ચાલો શું શું લાવી રે, હાથી ઘોડા ઊંટ લાવી, ચકલી પોપટ મેના લાવી, દડા સાથે બેટ લાવી, રીંસ લાવી, વાઘ લાવી, વાદળા લાવી રે, નાના મોટા જોવા ચાલો શું, નાના મોટા જોવા ચાલો શું શું લાવી રે, સુખ સુખ એન્જિન ગાડી લાવી, પમ પમ કરતી મોટર લાવી, ઉડતું વિમાન લાવી, નાની મોટી સાયકલ લાવી, ફુગ્ગા ને ફરફરિયા સાથે મોર લાવી રે, નાના મોટા જોવા ચાલો શું શું લાવી રે, શું શું લાવી રે, પીપુડા પિસ્તોલ લાવી, નાનો એવો ઢોલ લાવી, ફરતું ચકડોલ લાવી, બહેન માટે ડોલ લાવી, નાની મોટી ઢીંગલીઓને વિસલ લાવી રે, નાના મોટા જોવા ચાલો શું શું લાવી રે. તો આપણે રંગે બિરંગી રમકડાની ગાડી આવી, એમાં નાના મોટા આપણે જોવા જઈએ. એમાં શું શું લાવી, ઘોડા, હાથી, ઊંટ, ચકલી, પોપટ અને મેના લાવી. પછી બીજું શું લાવી, રંગેબિરંગી રમકડાની ગાડી, દડાની સાથે બેટ લાવી, પછી રીંસ લાવી, વાઘ લાવી, વાંદરા લાવી, પછી શું શું લાવી રમકડાની ગાડી, રીંસ, વાઘ અને વાંદરા લાવી, પછી સુખ સુખ કરતું એન્જિન લાવી, પછી પંપ પંપ કરતી, પંપ પંપ બોલતી મોટર લાવી,
પછી આકાશમાં ઉડતું વિમાન લાવી, નાની મોટી સાયકલ લાવી, નાની અને મોટી સાયકલ લાવી, ફુગ્ગાને ફરફરિયા સાથે મોર લાવી, ફુગ્ગાને ફરફરિયાની સાથે મોર લાવી, પીપુડા પિસ્તોલ લાવી, પીપુડા અને પિસ્તોલ એટલે બંદૂક, બંદૂક લાવી, ફટું ચકડોલ લાવી, નાનો એવો ઢોલ લાવી, નાનો એવો ઢોલ લાવી અને ફરતું ચકડોલ લાવી, ચકડોલ બહેન માટે ડોલ લાવી, બહેનની માટે શું લાવી, ડોલ, નાની મોટી ઢીંગલીઓને વિસલ લાવી રે, નાની મોટી ઢીંગલી અને વિસલ સિસોટી લાવી રે, નાના મોટા જોવા ચાલો રંગેબિરંગી ગાડી શું શું લાવી. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો વાતચીત. બાળકોને નીચેના પ્રશ્નો પૂછી માહિતી લાવવા કહો. પછીના દિવસે બાળકોને મળેલા જવાબોની વર્ગમાં ચર્ચા કરાવો. તમારા દાદા દાદીને પૂછો તેઓ કયા કયા રમકડાની સાથે રમ્યા હતા.